ફરીથી આપ બધાનું સરળ સંસ્કૃતમની યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે। અગાઉ આપણે પ્રકરણ 7 એનો પહેલો ભાગ પ્રસ્તાવના અને 3 શ્લોક અગાઉના વિડીયોમાં આપણે જોયા। હવે અત્યારના વિડીયોની અંદર વિદ્યાર્થીઓ આપણે આગળના 4 શ્લોક એટલે શ્લોક નંબર 4, 5, 6 અને 7 એ 4 શ્લોક અહીંયા આપણે સરળતાથી જોઈશું અને ત્યારબાદ આ વિડીયોના અંતમાં ખાસ આ વિડીયો આખો એટલા માટે જોવાનો છે કે આ પદ્ય છે પરીક્ષામાં બી વિભાગ એટલે કે પદ્ય વિભાગની અંદર આ પ્રકરણના બધા જ પ્રશ્નો પૂછાશે। તો આ પ્રકરણના કયા કયા આઈએમપી પ્રશ્નો છે, કયા બોર્ડમાં અત્યાર સુધી પૂછાણા છે અને હવે કયા કયા પૂછાવાની શક્યતાઓ છે, આ તમામ પ્રશ્નોનું એનાલિસિસ 7મા પ્રકરણનું બધું એનાલિસિસ તમે આ વિડીયો જોઈ લેશો એટલે આમાંથી બધા જ આઈએમપી તમને મળી જશે। એટલે ખાસ આ વિડીયો તમારે અંત સુધી જોવાનો છે। અત્યારે માત્ર ને માત્ર હું શ્લોકનું સરળ અનુવાદ આ બધાને અહીંયા સમજાવું છું। તો ચાલો ચોથો શ્લોકનું પ્રોનાઉન્સિએશન ઉચ્ચારણ કંઈક આ રીતે છે। ક્ષણે રુષ્ટઃ ક્ષણે તુષ્ટઃ રુષ્ટઃ તુષ્ટઃ ક્ષણે ક્ષણે અવ્યવસ્થિત ચિત્તસ્ય પ્રસાદઃ અપી ભયંકરઃ। પ્રસાદોપી છે ને અહીંયા સંધિ છે, પ્રસાદઃ પ્લસ અપી। શું કહે છે શ્લોકની અંદર? ખૂબ સરળ આ ચારે ચાર શ્લોક ખૂબ સરળ છે, તમે જોવો ને ત્યાં જ તમને અનુવાદ આવડી જાય। જો શું છે આની અંદર? ક્ષણે રુષ્ટઃ એટલે ક્ષણમાં 1 સેકન્ડની અંદર એ ભાઈ કેવા થઈ જાય? રુષ્ટઃ ક્રોધિત, રુષ્ટઃ એટલે ક્રોધમાં આવી જાય। ક્ષણે તુષ્ટઃ એટલે પાછા 1 સેકન્ડની અંદર તુષ્ટ એટલે સંતોષ આવી જાય, એમાં મોજમાં આવી જાય, આનંદમાં આવી જાય। હજી 1 સેકન્ડ પહેલાં તિખારા હોય, ક્રોધમાં હોય અને પાછો 1 સેકન્ડ પછી તરત જ મોજમાં આવી જાય, આનંદમાં આવી જાય, સંતોષ થઈ જાય મનની અંદર। તો રુષ્ટ તુષ્ટ ક્ષણે ક્ષણે એટલે ક્ષણવારમાં ક્યારેક એ રુષ્ટ થઈ જાય, ક્યારેક એ તુષ્ટ થઈ જાય। એટલે શું? તો કે ક્ષણવારમાં એ ક્યારેક ક્રોધિત થઈ જાય અને અચાનક જ પાછો સંતોષ મોજમાં આવી જાય, આનંદમાં આવી જાય। તો અવ્યવસ્થિત ચિત્તસ્ય, ચિત્તસ્ય એટલે મનની વાત, ચિત્ત એટલે મનની વાત છે। આનું મન આ વ્યક્તિનું કેવું કહેવાય? અવ્યવસ્થિત કહેવાય। તો જેનું મન અવ્યવસ્થિત હોય એવા લોકોનો પ્રસાદ, એનો પ્રસાદ જે હોય ને એટલે એની કૃપા, અપી એટલે એ પણ ભયંકર એટલે ભયંકર હોય। હવે શું કહે છે કે ભાઈ એવા વ્યક્તિઓ હોય તમારા સર્કલમાં હોય, આપણે ઉદાહરણ પણ જોઈશું, પણ તમારા મિત્ર સર્કલની અંદર એવા વ્યક્તિઓ હોય કે 1 સેકન્ડમાં ક્રોધમાં આવી જાય, આમ અડાઈને એવો થઈ જાય, લાલ લાલ થઈ જાય અને પાછો 1 સેકન્ડમાં મોજમાં આવી જાય, બોલ હાલો નાસ્તો પાણી કરવા જાય, હાલો ગાંઠિયા ખાવા જાય। આવા વ્યક્તિ હોય ને જે એની 1 સેકન્ડની અંદર ક્ષણમાં થોડીક વાર ક્રોધમાં આવી જાય, થોડીક વાર થાય તો પાછો મોજમાં આવી જાય, એવા વ્યક્તિથી દૂર રહેવાનું। શું કામ? શ્લોકમાં સુભાષિતમાં એવું કહે છે કે જે આવા અવ્યવસ્થિત ચિત્તવાળા જે વ્યક્તિઓ હોય ને એનો પ્રસાદ, એની કૃપા પણ ભયંકર હોય। ઉદાહરણ તરીકે આપણે ઇતિહાસમાં જોઈએ, ઘણા બધા રાજા રજવાડાઓ એવા હોય કે એના મજા આવી જાય તો એમ કહી દે કે હાલે આ સોના મોહર, હાલે આ રજવાડું તારું, પણ 1 સેકન્ડમાં વળી પાછું કંઈક મગજ છટકે રાજા મહારાજાનું તો વળી કહી દે કે આને ફાંસીએ ચડાવી દો। એટલે કહેવાય કે રાજા વાજાને વાંદરાનું નક્કી નહીં, તમામ બિસ્કિટ દેતા હોય તેને મજા આવતી હોય ખાય, વળી સેકન્ડ થાય તો વળી લાફોય મારી લે। એટલે શ્લોકમાં એમ કહે છે કે આ જેનું પણ મન અવ્યવસ્થિત હોય, અવ્યવસ્થિત જેનું ચિત્ત હોય એની જે કૃપા હોય એ પણ ભયંકર હોય। આ એનો સામાન્ય અર્થ છે, છતાં પણ હું તમને એનો અર્થ કહી દઉં। ક્ષણમાં ક્રોધ થઈ જાય, ક્ષણમાં સંતુષ્ટ થઈ જાય। આમ ક્ષણમાં ક્રોધિત પણ થાય અને ક્ષણમાં સંતુષ્ટ પણ થઈ જાય એવા અવ્યવસ્થિત ચિત્તવાળાની કૃપા પણ ભયંકર હોય છે। તો આ એનો સામાન્ય સરળ અર્થ થાય। 5મો શ્લોક। યથા ચતુર્ભિ કનકમ પરીક્ષતે નિઘર્ષણચ્છેદન તાપતાડનૈઃ તથા ચતુર્ભિ પુરુષઃ પરીક્ષ્યતે શ્રુતેન શીલેન ગુણેન કર્મણા। શું કહે છે ભાઈ? એકદમ સરળ। યથા એટલે જેવી રીતે અને તથા એટલે તેવી રીતે, એ તો તમને ખ્યાલ છે। તો યથા જેવી રીતે, ચતુર્ભિ એટલે 4 પ્રકારે, કનકમ પરીક્ષ્યતે કોની પરીક્ષા કરવાની છે? સોનાની, ગોલ્ડની વાત છે, ગોલ્ડની પરીક્ષા અહીંયા કરવાની છે। જે રીતે સોનાની પરીક્ષા 4 પ્રકારે થાય, કયા 4 પ્રકારે થાય? યથા ચતુર્ભિ કનકમ પરીક્ષ્યતે, કયા 4 પ્રકારે થાય? નિઘર્ષણ, પેલું નિઘર્ષણ એટલે ઘસીને, સોનું હોય ને એટલે સોની એનામ ઘસે પછી કેટલા કેરેટ છે એ ખબર પડે। બીજું છેદન એટલે કાપે હોતે એમ વચ્ચેથી કાપીને જોવે, પાછું વચ્ચે પિત્તળ કે એવું બીજું કંઈ નથી ને એટલે એ પણ જોવે। તાપ એટલે એને તાપથી ગરમ કરે। અને છેલ્લું ચોથું તાડ નહીં એટલે ટીપે, આમ હથોડી લઈને મારે ખરા સોનાને, એ બરોબર છે। તો આ 4 રીતે કોની પરીક્ષા થાય? જેવી રીતે ઘસવાથી, કાપવાથી, ગરમ કરવાથી અને ટીપવાથી સોનાની પરીક્ષા થાય, પેલી લાઈનમાં આવું છે। બીજી લાઈનમાં તથા તેવી રીતે જ ચતુર્ભિ 4 પ્રકારે
પુરુષ પરીક્ષતે એટલે પુરુષની પરીક્ષા. પુરુષ એટલે અહીંયા કંઈ મેલની જ વાત નથી કે બધા પુરુષોની જ વાત નથી, પણ પુરુષ એટલે સમગ્ર બધા વ્યક્તિઓ, પછી એ પુરુષ હોય, સ્ત્રી હોય, સજ્જન હોય, દુર્જન હોય, બધા આવી જાય. તો એ દરેક વ્યક્તિઓની પરીક્ષા કેટલા પ્રકારે થાય? તો કે તથા ચતુર્ભિ પુરુષ પરીક્ષતે, 4 રીતે જ થાય. કયા 4 પ્રકારે થાય? તો એક એ છે શ્રુતેનો. શ્રુતેનો એટલે સાંભળવું પણ થાય અને જ્ઞાન પણ થાય. તો છે ને શ્રુતેનો એટલે એના જ્ઞાનથી, એનું જ્ઞાન કેવી રીતે ખબર પડે? તમે એને સાંભળો તો જ એનું જ્ઞાન ખબર પડે ને. એટલે શ્રુતેનો, શીલેનો એના જ્ઞાનથી ખબર પડે પહેલું. બીજું શીલેનો એટલે ચારિત્રતા, એનું ચરિત્ર કેવું છે એનાથી ખ્યાલ આવે. ત્રીજું ગુણેનો, એની અંદર ગુણો કેવા છે, દુર્ગુણો છે કે સદગુણો છે, એના જે ગુણો છે એનાથી આપણે નક્કી કરી શકીએ. અને છેલ્લું અને ચોથું કર્મણા એટલે એનું કાર્ય કેવું છે, એના કર્મો કેવા છે, કેવા કેવા કાર્ય કરે છે. હાઈલો જાતો હોય કૂતરાને પાણો મારી લે તો આપણને ખબર પડે કે આના કામ કેવા છે, આવા છે. તો જેવી રીતે સોના, જો આનું તમને સરળ ગુજરાતી કહું છું, ગુજરાતી આવી રીતે થાય. જેમ ઘસીને, કાપીને, તપાવીને અને ટીપીને, આ 4 રીતે સોનાની પરીક્ષા થાય અથવા સોનાને પરખાય. તેવી જ રીતે જ્ઞાનથી, ચરિત્રથી, ગુણથી અને ક્રિયાથી આ 4 વસ્તુઓ વડે પુરુષની પરીક્ષા કરી શકાય છે. બરોબર છે? તો સરસ મજાનો આ આપણે 5મો શ્લોક જોયો. હવે 6ઠ્ઠો શ્લોક ફટાફટ આપણે જોવાનો છે. ઉચ્ચારણ આ રીતે: આપત્સુ રામઃ સમરેષુ ભીમઃ દાનેષુ કર્ણઃ ચનયેષુ કૃષ્ણઃ ભીષ્મઃ પ્રતિજ્ઞા પરિપાલનેષુ વિક્રાંત કાર્યેષુ ભવાંજનેય. શું કહે છે ભાઈ? આપત્સુ રામઃ. હવે તમને કહે છે, આ સુભાષિત તમને કહે છે કે તમારે કેવું બનવાનું છે ભાઈ? આપત્સુ રામ એટલે આપત્તિઓ આવે, આપાતકાળ આવે તો એમાં ભગવાન શ્રી રામ જેવું થઈ જવાનું. તમને તમારા પપ્પા એમ કે જા દીકરા 14 વર્ષ વનમાં વયો જા, ત્યાં તો ભાઈ મગજ છટકી જાય. મને કહેવાય કેમ? એમ નહીં. રામ ભગવાનને કેટલી બધી આપત્તિઓ જીવનમાં પડી કે હજી આવતીકાલે રાજ્યાભિષેક થવાનો છે, આવતીકાલે રાજા થવાના છે, અને સવારમાં કોઈ એમ કે અથવા રાતે કોઈ એમ કે તમારે 14 વર્ષ વનમાં જવાનું છે, વનમાં જવાનું છે, પાછું સાદું જેવું જીવન જીવવાનું છે. પાછું વનમાં કેટલી બધી ઉપાધિ. ત્યાં કંઈ વનમાં એને કંઈ BMW, મર્સિડીઝ કે ઓડી લઈને તો નહોતા ગયા, તો ત્યાં કેટલી બધી એને આપત્તિઓ પડી. તો આપત્તિ શું રામ? આપત્તિઓમાં કેવું થવાનું? ભગવાન રામ જેવું થવાનું. પછી શું કહે છે બીજામાં? સમરેષુ ભીમઃ. સમરહ એટલે છે ને યુદ્ધ થાય. યુદ્ધ જ્યારે શરૂ જ થઈ ગયું હોય, હવે યુદ્ધ ચાલુ જ થઈ ગયું છે, હવે ડખો થઈ જ ગયો છે, તો પછી કેવું થઈ જવાનું? સમરેષુ ભીમઃ. છોટા ભીમ નહીં, ઓલો પોગો ઉપર આવે એની જેમ નહીં, મોટા ભીમ ગદા લઈને ચાલુ જ થઈ જવાનું. સમરેષુ ભીમઃ. ત્યાર પછી દાનેષુ કર્ણઃ. દાનવીર કોના જેવું થવાનું ભાઈ? કર્ણ જેવું થવાનું. આ દરેક જે છે ને ભાઈ, આપત્તિમાં કેમ રામને જ સ્વીકાર્યા, કેમ બીજા કોઈ ન સ્વીકાર્યા? આપત્તિ તો ઘણા બધાના જીવનમાં હતી, ગાંધીજીની હતી, તો ગાંધીજીનું કેમ આમાં નામ નથી? સમરેષુ ભીમઃ. તો યુદ્ધમાં તો બીજા ઘણા બધા રાજા મહારાજાઓ શહીદ થયા છે, તો જેનું ટૂંકમાં એ લોકો એમાં રજવાડાઓ ઘણા બધા આમાં જતા રહીએ યુદ્ધમાં, તો એ કોઈની કેમ વાત નથી? તો આ બધાને શું કામ સિલેક્ટ કર્યા છે એની આપણે જો જરૂર હશે ને, તમારે જો જાણવાની ઈચ્છા હોય તો મને કોમેન્ટ આપજો, આપણે આના માટે એક અલગથી વિડીયો બનાવશું. બીજી લાઈન: દાનેષુ કર્ણ. દાનવીરમાં કોના જેવું થવાનું ભાઈ? તમારે કર્ણ જેવું થવાનું. નયેષુ કૃષ્ણ. નયેષુ એટલે નીતિ. નીતિમાં કૃષ્ણ ભગવાન જેવું થવાનું. કૃષ્ણ ભગવાનની જે નીતિ હતી એના કારણે તો પાંડવો આ યુદ્ધ જીતી શક્યા મહાભારતનું, નકર એ શક્ય હતું નહીં. તો નીતિમાં કૃષ્ણ જેવું થવાનું. હવે ભીષ્મઃ પ્રતિજ્ઞા પરિપાલનેષુ. હવે પ્રતિજ્ઞા હોય ને ભાઈ, શપથ લેવાની હોય, પ્રોમિસ આપવાનું હોય, તો એ કેના જેવું આપવાનું? હંમેશા પ્રતિજ્ઞા ભીષ્મ જેવી લેવાની. ભીષ્મ કોણ હતું ભાઈ? ભીષ્મ એનું નામ નથી, જે તે વ્યક્તિનું નામ ભીષ્મ નથી, પણ એ જે વ્યક્તિ હતા એણે પ્રતિજ્ઞા ભીષ્મ એટલે કઠોર પ્રતિજ્ઞા લીધી. એનું નામ ખરેખર દેવવ્રત હતું. એમને એમના પપ્પાએ કીધું ભાઈ તારે લગ્ન નથી કરવાના, આજીવન બ્રહ્મચારી રહેવાનું. તો એણે કહી દીધું હા હું આજીવન બ્રહ્મચારી રહીશ. તમને તમારા પપ્પા કહે કે ભાઈ આજીવન ભાઈ તમારે લગ્ન કરવાના નથી, તો તમે શું કરો? એવી પ્રતિજ્ઞા લઈ શકો? એને કઠોર પ્રતિજ્ઞા કહેવાય, ભીષ્મ પ્રતિજ્ઞા કહેવાય. એટલે એનું નામ દેવવ્રત હતું. દેવવ્રતે એ ભીષ્મ પ્રતિજ્ઞા લીધી, એટલે એ ભીષ્મ તરીકે ઓળખાય છે. બરોબર છે? તો એ પ્રતિજ્ઞા કેના જેવી લેવાની? ભીષ્મ જેવી લેવાની, અને પછી એનું પાલન કરવાનું. એમ આજીવન એ બ્રહ્મચારી રહ્યા એવું નહીં, પાછું એને બીજે ક્યાંય લફરું હાલતું હોય એમ નહીં. તો પ્રતિજ્ઞા ભીષ્મ જેવી રાખવાની. અને વિક્રાંત કાર્યેષુ. વિક્રાંત એટલે છે ને પરાક્રમો થાય. બરોબર છે? આપણું એક પેલું જહાજ પણ વિક્રાંત હતું, એમાંથી પછી એના બધા સ્પેર પાર્ટ લઈને પેલું વિક્રાંત બાઇક બનાવ્યું. તો વિક્રાંત એટલે શું થાય? વિક્રાંત એટલે પરાક્રમી થાય. એ વિક્રાંત જહાજ હતું ને ખરેખર પરાક્રમી હતું. તો વિક્રાંત કાર્યેષુ ભવાંજનેય. ભવ અંજનેય સંધિ છે ત્યાં. અંજનેય એટલે અંજની પુત્ર કોણ હતા? હનુમાનજી.
પરાક્રમી કાર્યમાં કેવું થવાનું ભાઈ? હનુમાનજી જેવું થવાનું. તો ફરીથી સરસ મજાનો હું આખા શ્લોકનો તમને અનુવાદ કહું છું. જુઓ, તમને જ કહે છે આ સુભાષિત, તમને અથવા જે સાંભળતો હોય ને, હું સાંભળતો હોય મને કહે છે કે ભાઈ તમારે આપત્તિઓમાં રામ, યુદ્ધમાં ભીમ, દાન કાર્યોમાં કર્ણ, નીતિમાં કૃષ્ણ જેવું, પ્રતિજ્ઞાનું પાલન કરવામાં ભીષ્મ જેવું અને પરાક્રમના કાર્યમાં અંજની પુત્ર હનુમાનજી જેવું થવાનું છે. તો આપણો છઠ્ઠો શ્લોક. હવે સાતમો અને આપણો છેલ્લો શ્લોક જોવાનો છે. પ્રારંભતે ન ખલુ વિઘ્ન ભયેન નીચૈઃ પ્રારભ્ય વિઘ્ન વિહતા વિરમંતિ મધ્યાઃ વિઘ્નૈઃ પુનઃ પુનરપી પ્રતિહન્યમાનાઃ પ્રારભ્ય ચ ઉત્તમ જના ન પરિત્યજંતિ. શું કહે છે વિદ્યાર્થીઓ શ્લોકની અંદર? અહીંયા 3 કેટેગરી બતાવી છે. તમે જે કાર્ય કરો છો, તમે જે કર્મ કરો છો, એની અહીંયા 3 કેટેગરી બતાવી છે. કઈ 3 કેટેગરી બતાવી છે એ હું તમને કહું છું. એક તો ઉત્તમ જન કીધા છે, બીજા કયા કીધા છે? મધ્યમ જન કીધા છે, અને ત્રીજા કયા કીધા છે? નીચ કીધા છે. એટલે અહીંયા નીચ એટલે હરામી એવું નથી લેવાનું, પણ આ 3 જે કાર્ય જે લોકો કરે છે એની કેટેગરી કીધી છે. ધીરુભાઈ અંબાણી છે તો એ ઉત્તમ બિઝનેસમેન કહેવાય, શ્રેષ્ઠ બિઝનેસમેન કહેવાય, બરોબર છે? કેમ કે કોઈ પણ કાર્ય ઉપાડે તો એને મૂકી ન દે ભાઈ ઓહો આમાં તો લોસ આવે છે, આમાં તો પ્રોફિટ નથી, આમાં તો નફો નથી, આમાં તો માત્ર ને માત્ર નુકસાન છે. તો અડધેથી મૂકી દે કે બીકના કારણે ઓહો અહીંયા હું આ કામ કરીશ તો ચાલશે. હવે ધીરુભાઈ એમ વિચાર્યું હોત કે હું જીઓ 4G મૂકીશ વર્લ્ડની અંદર, ઇન્ડિયાની અંદર, તો એ ચાલશે, અને નહીં ચાલે તો આવું બધું વિચાર કરીને ચાલુ જ ન કર્યું હોત તો એ નીચ માણસમાં આવે. ચાલુ કરીને અડધેથી મૂકી દે તો એ મધ્યમ માણસમાં આવે, અને ચાલુ કર્યું તો પછી પૂરું કરવાનું, જીઓ 4G તરીકે લોન્ચ કરી દેવાનું, અને બધાના મોબાઈલમાં આજે જીઓનું 4Gનું કાર્ડ દેખાય તો એ ઉત્તમ છે ને એને શ્રેષ્ઠ બિઝનેસ, એટલે એને શ્રેષ્ઠ બિઝનેસ કરતા તરીકે અત્યારે ઓળખાય છે. તો આપણા સંસ્કૃત સુભાષિતો વર્ષો પહેલાં આ બધી વસ્તુ કહી દીધી છે. શું કહે છે? પ્રારંભતે ન ખલુ વિઘ્ન ભયેન નીચૈઃ. ખલુ એટલે ખરેખર વિઘ્ન ભયથી, વિઘ્ન આ જે આવે ને જે બધા વિઘ્નના ભયથી કાર્યને પ્રારંભ જ નથી કરતા. પ્રારંભ જ નથી કરતા વિઘ્નના ભયથી જે લોકો, એ લોકોને નીચ તરીકે, નીચ માણસો તરીકે ઓળખાય છે. પ્રારભ્ય જે ચાલુ કરી દે, પ્રારભ્ય એટલે આરંભ કરી દે જે કાર્યને, પણ વિઘ્ન વિહતા વિઘ્નના કારણે, વિઘ્નથી હેરાન પરેશાન થઈને, વિરમંતી મધ્ય વિરામ લઈ લે, મધ્યે જ કાર્ય જે ચાલુ થયું હોય એમાં વચ્ચે વિઘ્નો આવ્યા કરે ને, એનાથી હેરાન પરેશાન થઈ જાય અને એ કાર્ય મૂકી દે. એટલે એને કેવા લોકો કહેવાય? મધ્યમ લોકો કહેવાય. નીચ માણસો આપણે જોયા કે જે બીકથી કામ જ ચાલુ ન કરે, કે ભાઈ ના હવે વાંચવું જ નથી, વચાય થોડું, આટલું બધો પ્રમેય કોણ મોઢે કરે, દાખલા કોણ મોઢે કરે, એ ચાલુ જ ના કરે. અને અમુક વારી ચાલુ કરે, 2 દી કરે, ત્રીજા દીએ જય સિયારામ. હવે વિઘ્ન, ત્રીજી લાઈન, વિઘ્નૈઃ પુનઃ અપી પ્રતિહન્યમાનાઃ પ્રારભ્ય ચ ઉત્તમ જના ન પરિત્યજંતિ. અને કદાચ વિઘ્ન પુનઃ એટલે ફરીથી આવે, વારે વિઘ્ન જ નકરા આવ્યા કરે, વિઘ્ન જ આવે, નકરા વિઘ્ન જ આવે, તો પણ જેણે ચાલુ કરેલું છે પ્રારભ્ય, જેણે એકવાર કાર્યનો આરંભ કરી દીધો છે, એ પછી કાર્યને ન પરિત્યજંતિ, છોડતા નથી. એટલે એને ઉત્તમ લોકો તરીકે ઓળખવામાં આવે છે. આનો આપણે સામાન્ય અર્થ જોઈએ. શું અર્થ છે વિદ્યાર્થીઓ? વિઘ્નના ભયથી નીચ માણસો ખરેખર કાર્યનો પ્રારંભ કરતા જ નથી. કાર્ય શરૂ કરીને વિઘ્નોથી હેરાન પરેશાન થઈને વચ્ચેથી જે કાર્ય મૂકી દે છે એ મધ્યમ પ્રકારના માણસો હોય છે. અને વિઘ્નોથી ફરીને હેરાન થાય તો પણ ઉત્તમ પ્રકારના માણસો આરંભેલું કાર્ય છોડતા નથી. એટલે તમે કોઈ પણ વસ્તુનો આરંભ કરો કે આજથી મારે આ રીતે આ ટાઈમ ટેબલ મુજબ વાંચવું છે, તો જો આપણે લાઈફમાં પણ સક્સેસ થવું હોય તો એની તૈયારી અત્યારથી જ કરવી પડે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે આપણે પ્રસ્તાવના પ્રકરણના શ્લોકો એ આપણે ભણ્યા. હવે આપણે 7મા પ્રકરણનું એનાલિસિસ કરવાનું છે. મારી ભાષામાં કહીએ તો પોસ્ટમોર્ટમ કરવાનું છે. ફટાફટ 5 મિનિટની અંદર આખા ચેપ્ટરને આપણે જોઈ લઈશું કે એમાંથી શું આઈએમપી છે, અત્યાર સુધી શું પૂછાણું છે, કેવી રીતે પૂછાય, પેપરની અંદર કેવી રીતે પૂછાય. કાલે કદાચ પ્રશ્નનું પેપર હોય તો તમને અત્યારે પણ એ વિભાગ સમજાઈ જશે. એ રીતે અહીંયા હું તમને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યો છું. સૌથી પહેલાં બોર્ડની પેપરની તૈયારી સાથે આપણે જોવાનું છે, એટલે ખાસ અહીંયા ધ્યાન રાખજો. આ કયું છે? ગદ્ય છે, પદ્ય છે, નાટ્ય છે, પદ્ય છે. એટલે વિભાગ બીની અંદર પરીક્ષામાં આના પ્રશ્નો પૂછાશે. હવે એ તો ખબર પડી ગઈ કે આના પ્રશ્નો ક્યાં પૂછાશે? વિભાગ બી, પદ્ય વિભાગની અંદર. કેવી રીતે પૂછાશે? વિભાગ બી કેવડો છે, કેટલા માર્કનો છે? તો બધા વિભાગ 16 માર્કના છે. વિભાગ બી પણ 16 માર્કનો છે, બરોબર છે. હવે વિભાગ બીમાં કેટલા પ્રશ્નો છે? પ્રશ્ન 8થી લઈ અને પ્રશ્ન 15 સુધીનો પ્રશ્નનો સમાવેશ થાય. 8મા પ્રશ્નથી ચાલુ થાય વિભાગ બી, 15મા પ્રશ્ન સુધી વિભાગ બી ચાલે. હવે કઈ રીતે 8મામાં શું આવે, 9મામાં શું આવે એ આપણે જોઈએ, બરોબર. વિડીયો આખો જોવાનો છે.
પ્રશ્ન 8માં શું આવે ભાઈ? ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે શ્લોકનું. 4 માર્કનો પ્રશ્ન 8મો હોય એમાં તમારે શ્લોકનું અનુવાદ ગુજરાતી ભાષામાં કરવાનું. પ્રશ્ન 9માની અંદર શું આવે? પ્રશ્ન 9મો અને 10મો. 9મો છે ને અથવામાં 9મો અથવા 9મો આવે અને 10મો આવે. 2 ગુણનો છે. સંસ્કૃતમાં જ પ્રશ્ન પૂછાય અને સંસ્કૃતમાં જ જવાબ આપવાનો. શેના? પદ્યનું. જો આ બધું પદ્યનું જ છે. પ્રશ્ન 11, 12 અને 13 ગુજરાતીમાં પ્રશ્ન પૂછાય અને ગુજરાતીમાં જ જવાબ આપવાનો. 2-2 માર્કના પ્રશ્નો એટલે 3 પ્રશ્ન 6 માર્ક. પ્રશ્ન 8મો થઈ ગયો, પ્રશ્ન 9મો 10મો થઈ ગયો, પ્રશ્ન 11, 12, 13 થઈ ગયા. હવે વધ્યા 14 અને 15. તો પ્રશ્ન 14 અને 15 જે છે ને એ શ્લોક પૂરતી છે. 4 માર્કની પૂછાય એટલે પ્રશ્ન 14 2 માર્કનો પૂછાય, પ્રશ્ન 15 2 માર્કનો પૂછાય, અથવા એ 2 મળે અને 1 શ્લોક પણ પૂછાઈ શકે. તો હવે આપણે આગળ થોડુંક ડીપલી જોઈએ કે પ્રશ્ન 8માં કેવું પૂછાય ભાઈ? પ્રશ્ન 8માં અનુવાદ પૂછાય તો આ પ્રકરણમાંથી અનુવાદમાં શું પૂછાય તો આપણે એ જોવાનું છે. પહેલાં તો 4 ગુણનું છે એ જોઈ લ્યો. હવે એમાં જો જેમ કે આરોપ્યતે શિલા શૈલે યત્નેન મહતા યથા, આ જે શ્લોક છે બરોબર છે એ અનુવાદમાં અવારનવાર પૂછાણો છે અને હજુ પૂછાવાની શક્યતાઓ પણ 100% છે બરોબર છે. તો એનું અનુવાદ પણ અહીંયા તમને બતાતું હશે. ત્યાર પછી બીજો શ્લોક, આ પદ્યમાંથી જ હું તમને આઈએમપી આપું છું. આગળનો આપ્યો એક આ શ્લોક, હવે બીજો શ્લોક, આપત્સુ રામઃ, આપત્તિઓમાં રામ, યુદ્ધમાં ભીમ. તો એ જે શ્લોક છે બરોબર છે એ પણ આમાં પૂછાવાની શક્યતા છે. ત્યાર પછી પૂછાણા હોય એવો પ્રારંભતે ન ખલુ વિઘ્ન ભયેન નીચેહી, તો આ પણ આઈએમપી શ્લોક છે. તો આ 3 શ્લોક છે એ આ રીતે અનુવાદમાં પૂછાય. આવી રીતે પૂછાય તો તમે એનો અનુવાદ આ રીતે લખી શકો બરોબર છે. પ્રશ્ન 8મો જોયો આપણે વિભાગ બીની અંદર. હવે પ્રશ્ન 9મો અને 10મો જોઈએ જે સંસ્કૃતમાં પ્રશ્ન જવાબ પૂછાય. તો આ પદ્યમાંથી કેવા પ્રશ્ન પૂછાઈ શકે વધીને? તો ભાઈ આમાંથી 4 આઈએમપી પ્રશ્ન છે. પહેલો, કૈહિ પ્રોક્તમ જલે લિખિતમ અક્ષરમ ભવતી, કોના બોલેલા અક્ષર એ જળમાં લખેલા અક્ષર સમાન છે? દુર્જનોના બરોબર છે, અથવા અસદ્ભિ. પછી બીજું, શિલા કથમ શૈલે આરોપ્યતે, કાર્ય પ્રારભ્ય કે પરિત્યજંતી, પુરુષ કેન, જવાબ અહીંયા છે પુરુષ કેન પરીક્ષતે બરોબર છે. તો આ રીતે તમે એ વસ્તુને 9મા અને 10માની અંદર પૂછે. એમાં પ્રશ્ન 9મો છે ને એ પાછો અથવામાંય છે એટલે 2 હોય તમારી પાસે, એમાં ઓપ્શન હોય બરોબર છે. અને પ્રશ્ન 10મો, આ બધા આઈએમપી એટલા માટે છે વિદ્યાર્થીઓ કેમ કે બીજા પ્રકરણ નીકળી ગયા છે તો એનો ગુણભાર આમાં આવશે, ખાસ ધ્યાન રાખજો. પ્રશ્ન 11, 12 અને 13 ગુજરાતીમાં પ્રશ્ન જવાબ. પ્રશ્ન ગુજરાતીમાં પૂછાય, જવાબ ગુજરાતીમાં લખાય. આ 3 પ્રશ્નના થઈને 6 ગુણ છે, એકના 2 ગુણ છે. તો કયા આઈએમપી પ્રશ્ન છે ભાઈ? આ પ્રકરણમાંથી પૂછાઈ શકે ને એવો એક સુવર્ણની પરીક્ષા કઈ રીતે થાય? 4 રીતે થાય. યથા ચતુર્ભિ કનકમ પરીક્ષતે, નિઘર્ષણ તાપ નહીં, નિઘર્ષણ છેદ તાપ તાડની, આ રીતે 4 પ્રકારે થાય. તો એનો જવાબ પણ અહીંયા છે. બીજો પ્રશ્ન, આપત્તિઓમાં અને પ્રતિજ્ઞા પાલનોમાં કોને આદર્શ માનવા જોઈએ? તો આપત્સુ રામ, એ તો ખબર જ છે, પણ પાછો જો છેલ્લે પ્રશ્નની પાછળ એક બીજો પ્રશ્ન છે, શા માટે? તો આપત્તિમાં શું કામ રામને? તો અહીંયા જવાબ છે, તમે વાંચી શકો. મેં કીધું એમ કે એમને ઘણી બધી આપત્તિઓ પડી, વનવાસમાં ગયા ત્યાં પણ ઘણા બધા કષ્ટો સહન કર્યા એટલે આપત્તિમાં રામ. હવે બીજું, પ્રતિજ્ઞા પાલનમાં ભીષ્મ, તો એ શું કામ? તો કે ભાઈ ભીષ્મ કોણ હતા? દેવવ્રત. જો એનું એ કારણ પણ છે તો એ પણ તમે જોઈ શકો છો. આ પદ્યમાંથી 2 મને આઈએમપી પ્રશ્ન લાગે છે એટલે મેં તમને 2 આપ્યા છે. ત્યારબાદ છેલ્લા 2 પ્રશ્ન, પ્રશ્ન 14 અને પ્રશ્ન 15 શ્લોક પૂર્તિ. આ પ્રકરણમાંથી શ્લોક પૂર્તિ માટે એક જ આઈએમપી શ્લોક છે. કયો છે? આપણે આગળ જે જોઈ છીએ વારે આપત્સુ રામઃ સમરેશુ ભીમ, આ જે શ્લોક છે જો આ રીતે પૂછાય. 2 શ્લોક હોય પણ આ પ્રકરણમાંથી મને એક આઈએમપી લાગે છે એટલે મેં તમને એક આઈએમપી આપ્યો છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો વિભાગ બીની અંદર પ્રકરણ 7માંથી જે પદ્ય છે એના બધા પ્રશ્નો આ રીતે પૂછાવાની શક્યતાઓ છે. આમાં તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો આપ કમેન્ટ્સ આપી શકો છો. વધુને વધુ ધોરણ 10માં ભણતા વિદ્યાર્થીઓ સુધી તમે મારા વિડીયોને શેર કરો જેથી બધા વિદ્યાર્થીઓ આ એનાલિસિસનો લાભ ખાસ લઈ શકે. અસ્તુ.